મારો દરિયો ને કાંઠો એ તું આખો દરિયો ને છાંટો એ તારી નજર છે દર્દનું મલમ દિલમાં ફસાયો એ કાંટો એ હર એક જન્મથી માંગી કસમથી તારે મળી આવડી દોસ્તી જીવવામાં જોડે પણ શ્વાસ છોડે ત્યારે એ સાથે જવું હોશથી તું મારો દરિયા ને કાંઠો એ અડધી વાટકી ભરીને ખાટી છાશ નાખવાની છે, જેથી ચીપ્સ કેરીનો ઉપયોગ કર્યો છે, ટમેટું છે, ગુંદો ચીકણો બિલકુલ નહીં, બધી ખટાશ છે, ગુંદો તોડી નાખશે, ગુંદાની ચીકાશ, અને 4-5 મિનિટ માટે લસણની ચટણી નાખી વઘાર પણ કરી શકાય છે. તો એકદમ સરસ એવું આપણું ગુંદાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એકવાર તમે આ રીતે ગુંદાનું શાક બનાવો, તમારું શાક એટલું સરસ બનશે કે તમે જ્યારે ગુંદા જોશો તો શાક બનાવવાની ઈચ્છા થશે.